પહેલાંમાંથી શો બધાએ ઘરે અત્યારે છો એટલે ગયા લેક્ચરની અંદર આપણે ચેપ્ટર 15 જયહ પરાજયોવા જય કે પરાજય નામનો પાઠ શરૂ કર્યો હતો. બે પેરેગ્રાફ પણ ભણી ગયા છીએ કે ખરેખર તમને ખ્યાલ છે કે અર્જુન જે છે એ સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર જોવા માટે આવે છે કે ખરેખર યુદ્ધના પરિણામો કેવા હોય છે, અને તે સમયે જ એને કેવા કેવું કેવી કેવી જાણકારી મળે છે પણ તમે જોઈ. જ્યારે નગરની નજીક પરિચિત એવા તળાવમાં પાણી પીવા જાય છે ત્યારે ખરેખર ત્યાંનો એક માણસ અચાનક આવે છે અને કહે છે કે આ પાણી પીતા નહીં, આ પાણી ઝેરવાળું છે. ત્યારે અર્જુન સ્વાભાવિક પ્રશ્ન પૂછી ઉઠે છે કે કઈ રીતે આ પાણી ઝેરી હોય, કારણ કે પ્રકૃતિએ નિર્માણ કરેલા બધા જ સરોવરો છે એનું પાણી હંમેશા પીવા યોગ્ય હોય છે, આપણે વાત કરી હતી. હવે તેની પછી પાઠ છે આપણે આગળ ભણીએ છીએ એની અંદર છે કે સ્વરેણ યુવક કાયેન વૃદ્ધ ઇવ કશ્ચિત ભગ્નદંત. આપ તમને એક માર્કમાં કે બે માર્કમાં પૂછી શકે કે જે વૃદ્ધ વ્યક્તિ હતો એનું વર્ણન કરો, યુવક હોવા છતાં વૃદ્ધ જેવો લાગતો હતો એનું વર્ણન કરો. તો તમારે ત્યારે યાદ રાખવાનું કે સ્વરેણ યુવક, સ્વરથી યુવક લાગતો હતો, અવાજથી, એની ભાષા છે એનાથી એ વૃદ્ધ લાગતો હતો નહીં. ત્યાર પછી કહે છે કાયેન વૃદ્ધ, કાયા એટલે શરીર, શરીરથી ગરડા જેવો. પછી કહે છે કશ્ચિત ભગ્નદંત, તૂટેલા દાંતવાળો. ધવલકેશ, ધવલકેશ એટલે ધોળા વાળવાળો. સદંડ એટલે કે દંડ સાથે. એક જન અર્જુનસ્ય સમીપમ આગતવાન, કોઈ એક માણસ અર્જુનની પાસે આવ્યો. ફરી વાર જુઓ, અવાજથી યુવક અને શરીરથી ઘરડા જેવો, તૂટેલા દાંતવાળો, ધોળા વાળવાળો અને દંડ સાથેનો કોઈ એક માણસ અર્જુનની પાસે આવ્યો. ત્યાર પછી જુઓ, અર્જુન આશ્ચર્યચકિત સજ્જાત એટલે થયો, અર્જુન આશ્ચર્યચકિત થયો. ત્યાર પછી જુઓ અહીંયા શું કહે છે કે અદ્રષ્ટ પૂર્વ તાદૃશમ જનમ દ્રષ્ટવા અર્જુન આશ્ચર્યચકિત સજ્જાત. અર્જુન આશ્ચર્યચકિત થયો પણ કઈ રીતે, તો કે અદ્રષ્ટ પૂર્વ, પહેલા ન જોયેલા તેવા, તાદૃશ એટલે તેવા, પહેલા ન જોયેલા તેવા જનમ દ્રષ્ટવા માણસને જોઈને અર્જુન આશ્ચર્યચકિત સજ્જાત. એટલે કે પહેલા ન જોયેલા તેવા માણસને જોઈને અર્જુન છે આશ્ચર્યચકિત થઈ ગયો. મહાભારત કાલિકાન સ્થૂલકાયન બલિષ્ઠાન જનાન સ્મરણ સકષ્ટમ અપી અનુભૂતવાન. શું કહે છે, મહાભારતકાલીન સ્થૂલકાયન, મહાભારત કાળના સ્થૂળ જાડા શરીરવાળા બલિષ્ઠાન જનાન એટલે કે બળવાન લોકોને સ્મરણ યાદ કરતા સકષ્ટમ અપી તેણે કષ્ટનો અનુભૂતવાનો, કષ્ટનો અનુભવ પણ કર્યો. શું કહે છે ફરીવાર જુઓ કે જ્યારે અર્જુન છે એ માણસને જુએ છે, એકદમ દુબળો પાતળો છે એમ, દે અવાજથી યુવાન છે પણ શરીરથી ઘરડો છે અને એકદમ દુબળો પાતળો ને એવો છે, તો તે સમયે અર્જુનને ખરેખર એ મહાભારતકાલીન સમયના જે માણસો છે એ યાદ આવે છે કે મહાભારતના સમયની અંદર તો માણસો કેવા હૃષ્ટપુષ્ટ જાડા અને સ્થૂળકાયાવાળા હતા. આવા માણસો તો મહાભારતના સમયની અંદર જોવા પણ નહોતા મળતા, એકદમ દુબળા હોય અને અવાજ છે એનો એ યુવક જેવો હોય ને પોતે વૃદ્ધ હોય, તો આવા માણસો તો ક્યાંય જોવા મળતા હતા ને. તેને સ્વર પોતાના મહાભારતકાળની સમયની યાદ આવી જાય છે એટલે તે પોતે કષ્ટ અનુભવે છે. ત્યાર પછી જુઓ, અસ્ય એતાદૃશી સ્થિતિમ દ્રષ્ટવા એની આવી દશા જોઈને અર્જુન સ આશ્ચર્ય પૃષ્ટવાન, અર્જુને આશ્ચર્ય સાથે પૂછ્યું કો ભવાન, આપ કોણ છો, કસ્માત તવ ઈદૃશી અવસ્થા જાતા, શાથી તમારી આવી હાલત થઈ, શાથી તમારી આવી હાલત થઈ, એમ કે છે. ફરીવાર એ પેરેગ્રાફ છે અનુવાદ જોઈ લો.
તે કે અવાજથી યુવક અને શરીરથી ઘરડા જેવો તૂટેલા દાંતવાળો ધોળા વાળવાળો અને દંડ સાથેનો કોઈ એક માણસ અર્જુનની પાસે આવ્યો. પહેલાં ન જોયેલા તેવા માણસને જોઈને અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો. મહાભારત કાળના સ્થૂળ જાડા શરીરવાળા બળવાન લોકોને યાદ કરતા તેણે કષ્ટનો અનુભવ કર્યો. એની આવી દશા જોઈને અર્જુને આશ્ચર્ય સાથે પૂછ્યું, આપ કોણ છો? તમારી આવી અવસ્થા, તમારી આવી હાલત શાથી થઈ? ત્યાર પછીનો પેરેગ્રાફ છે આપણે જોવાનું છે કે સહ પ્રતિ અવદત. તેણે ઉત્તર આપ્યો, અહમ અસ્ય દેશસ્ય એકઃ સૈનિકઃ, કે હું આ દેશનો એક સિપાહી છું. વિગતેશુ કતિપયેશુ માસેશુ બહુનામ દેશાનામ પરસ્પરમ યુદ્ધમ અભવત. વિગતેશુ એટલે કે વીતેલા, કતિપયેશુ કેટલાક, માસેશુ એટલે કે મહિનાઓમાં, બહુનામ દેશાનામ અનેક દેશોનું પરસ્પરમ યુદ્ધમ અભવત, દેશોનું પરસ્પર યુદ્ધ થયું હતું. તમને ખ્યાલ જ છે જે વિશ્વયુદ્ધ થયું હતું ત્યારે કેવી પરિસ્થિતિઓ થઈ હતી, તમે સમાજની અંદર ભણતા જ હશો એટલે ખ્યાલ છે તમને. ત્યાં શું કહે છે કે તેણે ઉત્તર આપ્યો, હું આ દેશનો એક સિપાહી છું. વીતેલા કેટલાક મહિનાઓમાં અનેક દેશોનું પરસ્પર યુદ્ધ થયું હતું. હવે આની અંદર જો વિશેષણ અને વિશેષણનો સંબંધ આવ્યો, વિગતેશુ કતિપયેશુ માસેશુ ત્રણેયમાં એક જ વિભક્તિ લાગે છે. શું છે એ? વિશેષણ છે. અને વિશેષ્ય શું છે? બહુનામ દેશાનામ, ઘણા બધા દેશો. ત્યાર પછી જુઓ કે તત્ર વિવિધાની શસ્ત્રાણી પ્રયુક્તાની, ત્યાં વિવિધ શસ્ત્રો વપરાયા હતા. ત્યાર પછી કહે છે તસ્માત કારણાત, પાંચમી વિભક્તિ ત, તસ્માત કારણાત જલમ સ્થલમ વાયુ પ્રાણીનઃ. શું કહે છે? તે કારણે જળ સ્થળ વાયુ પ્રાણીઓ, ઇતિ એવમ બહુવિધમ જગત વિવિધ રૂપેણ પ્રભાવિતમ અસ્તિ. પ્રાણીઓ એમ અનેક પ્રકારનું જગત વિવિધ રૂપે અસ્તવ્યસ્ત થયેલું છે. ત્યાર પછી કહે છે કેમ તે કથયામી, હું તમને શું કહું? કેમ તે કથયામી, હું તમને શું કહું? શસ્ત્ર અસ્ત્ર નિર્ગતે હે પ્રકૃત પ્રદૂષિતે હે સર્વ વસ્તુ જાતમ પ્રદૂષિતમ વિષયમ અયમ ચ સજ્જાતમ. શસ્ત્ર અને અસ્ત્રોમાંથી નીકળેલા પ્રદૂષણોથી આ બધી વસ્તુઓ પ્રદૂષિત અને ઝેરી થઈ ગઈ. ત્યાર પછી કહે છે અસ્ય સરોવરસ્ય જલમ અપી, આ સરોવરનું પાણી પણ આ જ કારણે એતઃ અસ્માત એવ કારણાત સગરમ અસ્તિ. શું કહે છે? આ કારણે જ ખરેખર સરોવરનું પાણી છે એ ઝેરી છે. ત્યાર પછી અત્ર ત્યમ જલમ પીત્વા પીત્વા મદિયા એશા સ્થિતિ સજ્જાતિયા. શું કહે છે અહીંયા? કે અહીંનું પાણી, અત્રત્યમ જલમ પીત્વા, અહીંનું પાણી પીત્વા પીત્વા પી પીને મદિયા એશા સ્થિતિ સજ્જાતા, મારી આ દશા થઈ છે. મદીયઃ પુત્રઃ ઇદમ એવ જલમ પીત્વા વિગત દ્રષ્ટિ ગભીરે કૂપે પતિતો મૃતશ્ચ. મદીયઃ એટલે કે મારો પુત્ર, પુત્ર ઇદમ એવ આજ પાણી, ઇદમ એવ જલમ પીત્વા પાણી પીને વિગત દ્રષ્ટિ, વિગત એટલે ગુમાવીને, દ્રષ્ટિ ગુમાવીને ગભીરે કૂપે પતિતો મૃતશ્ચ, ગભીરે એટલે કે ઊંડા કૂવામાં પડ્યો અને મૃત્યુ પામ્યો. ત્યાર પછી મદિયા ભાર્યા વિષયમ વિષય વિષ અયમ અસ્ય વાયોહો પ્રભાવેન નિરુદ્ધ શ્વાસા દિવંગતા.
મારી પત્ની ઝેરી વાયુના પ્રભાવથી શ્વાસ રૂંધાવાથી મૃત્યુ પામી, રોજ રોજ આ પાણી પીને પ્રાણો ગુમાવતા જીવોને જોતો અને જેણે આ તકલીફો ભોગવી છે તે હું અહીં રહીને પશુઓ પક્ષીઓ અને મનુષ્યોને આ પાણી પીતા રોકું છું. મદીયા ભાર્યા વિષયમસ્ય વાયોહો પ્રભાવેન નિરુદ્ધ શ્વાસાહ દિવંગતા. વાયુના પ્રભાવથી, શું કહે છે કે ભાર્યા એટલે પત્ની, કે મારી પત્ની ઝેરી વાયુના પ્રભાવથી શ્વાસ રૂંધાવાથી મૃત્યુ પામી. કારણ કે ઝેરી વાયુ છે એટલે કેપેસિટી જ ન હોય કે જાજી બધી વારે વાયુ છે શ્વાસમાં લઈ શકે, કારણ કે એનાથી શ્વાસોશ્વાસની તકલીફ થાય અને માણસ મૃત્યુ પામે. ત્યાર પછી શું કહે છે, પ્રતિદિનમ દરરોજ જલસ્ય અસ્ય પાનેન ગત પ્રાણાન જીવાન પશ્યાન ભુક્તભોગ અહમ અત્ર સ્થિત્વા પક્ષુ પક્ષી માનવાન અસ્ય જલપાનાત વારયામી. વારયામીનો અર્થ થાય છે રોકું છું. ફરી એકવાર આખો શ્લોક જે છે એ આપણે ફરીવાર એક જોઈ લઈએ કે જલસ્ય અસ્ય પાનેન, જલસ્ય અસ્ય પાનેન એટલે કે પાણી પીને ગત પ્રાણાનું, આ સરોવરનું પાણી પીને પોતાનો જીવ ગુમાવતા, ગત પ્રાણીનો એટલે કે જીવ ગુમાવતા જીવાનો જીવો પશ્યન પ્રત્યે ભુક્ત ભોગ એટલે કે તકલીફો ભોગવી રહેલો, ભોગવી છે તે હું અહમ અત્ર અહીં રહીને પશુઓ પક્ષીઓ માણસો અને આ પાણી પીતા રોકું છું. ફરીવાર આ પેરેગ્રાફ જોઈ લઈએ, જો બધાનું ધ્યાન ચોપડીમાં. તેણે ઉત્તર આપ્યો, હું આ દેશનો એક સિપાહી છું. વીતેલા કેટલાક મહિનાઓમાં અનેક દેશોનું પરસ્પર યુદ્ધ થયું હતું, ત્યાં વિવિધ શસ્ત્રો વપરાયા હતા, તે કારણે જળ સ્થળ વાયુ પ્રાણીઓ એમ અનેક પ્રકારનું જગત વિવિધ રૂપે અસ્તગ્રસ્ત અસરગ્રસ્ત થયેલું છે. હું તમને શું કહું, શસ્ત્રો અને અસ્ત્રોથી નીકળેલા પ્રદૂષણોથી આ બધી વસ્તુઓ પ્રદૂષિત અને ઝેરી થઈ ગઈ છે. આ સરોવરનું પાણી પણ આ જ કારણે ઝેરી છે. અહીંનું પાણી પી પીને મારી આ દશા થઈ છે. મારો પુત્ર આ જ પાણી પીને દ્રષ્ટિ ગુમાવીને ઊંડા કૂવામાં પડ્યો અને મૃત્યુ પામ્યો. મારી પત્ની ઝેરી વાયુના પ્રભાવથી શ્વાસ રૂંધાવાથી મૃત્યુ પામી, રોજ રોજ આ પાણી પીને પ્રાણો ગુમાવતા જીવોને જોતો અને જેણે આ તકલીફો ભોગવી છે તે હું અહીં રહીને પશુઓ પક્ષીઓ અને મનુષ્યોને આ પાણી પીતા રોકું છું. ત્યાર પછીનો છેલ્લો પેરેગ્રાફ છે, આપણે જોઈએ. અર્જુન વૃતાંતમ એતમ શ્રુત્વા, અર્જુને આ વૃતાંત સાંભળ્યો. અર્જુન આ વૃતાંત સાંભળીને, શ્રુત્વા સાંભળીને, પુરાતનીયસ્ય મહાભારત અભિધસ્ય યુદ્ધસ્ય પરિણામનો સ્મૃતિ પથમ આનયતી. શું કહે છે કે અર્જુન વૃતાંત સાંભળીને, આ વૃતાંત સાંભળીને પુરાતનીયસ્ય એટલે કે જૂના કાળના મહાભારત અધિક્ષ્ય મહાભારત નામના યુદ્ધના પરિણામને સ્મૃતિ પથ આનયતી યાદ કરે છે. અર્જુન આ વૃતાંત સાંભળીને જૂના કાળના મહાભારત નામના યુદ્ધના પરિણામને યાદ કરે છે. ત્યાર પછી શું કહે છે, જુઓ કે સવિચારયતી યત તદા બહુનામ જનાનામ સંહારઃ સજ્જાતઃ તેન ચ પરિવારેષુ આપદાનામ પરંપરા પ્રવર્તિતા. સવિચારયતી એટલે કે તે વિચારે છે, યત એટલે કે તે વિચારે છે કે તદા તે વખતે બહુનામ જનાનામ એટલે કે અનેક લોકોનો જનાનામ સંહારઃ સજ્જાતઃ સંહાર થયો હતો. તેનો ચ પરિવારેષુ આપદાનામ પરસ્પરા પ્રવર્તિતા, તેનાથી પરિવારો પર અનેક આફતો આવી પડી હતી, પરંતુ
जल वायु भूमि आकाश आदयो महाभूत महाभूत तथेव शुद्धा आसन। शू कहे छे, परंतु जल वायु भूमि आकाश वगैरह महाभूतों वगैरह पांच महाभूतों तेवा ज शुद्ध हता। कि खरेखर महाभारतनी अंदर पण युद्ध थयुं, तेनी अंदर तो घणा बधा सैनिकोनो अने महान योद्धाओनो विनाश थयो हतो, पण त्यारे पण प्रकृतिना जे पांच तत्वो छे એની અંદર અશુદ્ધતા છે એ દેખાય નહોતી। ખરેખર પ્રકૃતિના જે તત્વો છે એમને એમ જ રહેતા, એની કોઈ પણ પ્રકારની હાનિ થઈ નહોતી। ત્યાર પછી જુઓ, તે જીવાનામ કૃતે, તે જીવાનામ કૃતે તે પ્રાણીઓ માટે યથાપૂર્વમ એટલે કે પહેલાંની જેમ જ ઉપયોગીનઃ એવ આસન, તે પ્રાણીઓ માટે પહેલાંની જેમ જ ઉપયોગી હતા। ત્યાર પછી કહે છે, સંપ્રતિ યદ અહમ પશ્યામી, સંપ્રતિ શબ્દ છે જો અવ્યય છે એટલે કે અત્યારે, સંપ્રતિ એટલે અત્યારે, યદ અહમ અત્યારે પ્રવર્તેલો, સંપ્રતિ યદ અહમ પશ્યામી તત અધિકમ શોચનીયમ અસ્તિ, અત્યારે જે હું જોઉં છું, અત્યારે જે હું જોઉં છું તત અધિકમ શોચનીય મસ્તી, અત્યારે જે હું જોઉં છું તે વધુ શોચનીય છે, વિચાર કરવા લાયક છે। કિમ અયમ અધુના પ્રવર્તિત, શું આ અત્યારે પ્રવર્તેલો છે, માનવસ્ય જય મનુષ્યનો જય છે, અસ્તિ પરાજયો વા કે પરાજય છે, મનુષ્યનો આ જય છે કે પરાજય છે। ત્યાર પછી કહે છે, એવમ સશોક અર્જુન અપિત જલ એવ ગૃહિત ચિહ્ન ચ પુનઃ સ્વર્ગમ પ્રત્યાવર્તત, આમ શોક સાથે, એવમ શોક સશોક એટલે આમ શોક સાથે અર્જુન અર્જુન અપિત જલ, અપિત જલ એટલે કે પાણી પીધા વગર જ, એવ ગૃહિત ચિંતશ્ચ પુનઃ સ્વર્ગ પ્રત્યાવર્તત, ચિંતા લઈને શોક સાથે અર્જુન પાણી પીધા વિના જ ચિંતા લઈને ફરીથી સ્વર્ગે પાછો ગયો, સ્વર્ગ પ્રત્યાવર્તત પછી પાછો સ્વર્ગે ગયો। ફરીવાર છેલ્લો પેરેગ્રાફ છે, ગુજરાતી વાંચું, યાદ રાખજો, અર્જુન આ વૃત્તાંત સાંભળીને જૂના કાળના મહાભારત નામના યુદ્ધના પરિણામને યાદ કરે છે, તે વિચારે છે કે તે વખતે અનેક લોકોનો સંહાર થયો હતો અને તેનાથી પરિવારો પર અનેક આફતો આવી પડી હતી, પરંતુ જળ વાયુ ભૂમિ આકાશ વગેરે મહાભૂતો તેવા જ શુદ્ધ રહ્યા હતા, તે પ્રાણીઓ માટે પહેલાંની જેમ જ ઉપયોગી હતા, અત્યારે જે હું જોઉં છું તે વધુ વિચારણીય છે, શું આ અત્યારે પ્રવર્તેલો છે, તે મનુષ્યનો જય છે કે પરાજય, આમ શોક સાથે અર્જુન પાણી પીવા પાણી પીધા વિના જ ચિંતા લઈને ફરીથી સ્વર્ગે પાછો ફર્યો। આ રીતના આપણે આ પાઠનો અનુવાદ છે એ પૂર્ણ કરીએ છીએ। ખાસ યાદ રાખજો, ન સમજાય અમુક શબ્દો હોય તો વિડીયો ફરી ફરીને જોજો, અને ખાસ અનુવાદ છે યાદ કરી લેજો। અને પહેલાં લેક્ચરની અંદર તમને જે હોમવર્ક કીધું એવી રીતનું છે કે આટલા જે આપણે પાઠ ભણ્યા એમાંથી ઘણા બધા કૃદંત વિભક્તિના રૂપો એ બધું જ છે, બધું જ તમારે શોધીને તમારી બુકમાં ખાસ લખી નાખવાનું છે। હવે આપણે થોડોક સ્વાધ્યાય છે એ જોઈ લઈએ। તો સ્વાધ્યાયના પ્રશ્નોની અંદર પહેલાં તો ખાલી જગ્યા છે, તો તમને બધાને આવડી જશે કે અર્જુન કિમ દ્રષ્ટુ કામઃ ભૂલોકમ આગચ્છત, શું જોવા માટે અર્જુન છે આવ્યો હતો, શું જોવા આવ્યો હતો, પૃથ્વીમ પૃથ્વીમ જોવા માટે આવ્યો હતો। ત્યાર પછી ખાલી જગ્યા છે તો તમને ખ્યાલ આવી જ જાય બરાબર। પીછું પ્રશ્ન છે, એક વાક્યમાં ઉત્તર આપો, અર્જુન કસ્ય સમીપમ ગચ્છતિ, કોની પાસે જાય છે, પેલા પ્રશ્નનું ગુજરાતીકરણ એટલે જવાબ તમને આવડી જાય। ત્યાર પછી કહે છે, હસ્તન ભૂતકાલે ધાતુ રૂપાણી પરિવર્તયત,
स्मृति शब्द छे वर्तमान काल नो छे, तो स्मृति ने बदले तमारे स्मृति शब्द ने भूतकाल में तमे फेरो तो शुं थाय अस्मरत, पश्यामी ने बदले अपश्यम, वदती तो अवदत, ए रीते लखवानुं छे। एटले स्मृति शुं छे, वर्तमान काल परस्मै पद त्रीजो पुरुष एक वचन, तो हस्तन भूतकाल परस्मै पद त्रीजो पुरुष एक वचन होय अहीं तमारे मूकवानुं, तो शुं आवशे त, એટલે અહીંયા એ રીતનો ફેરફાર થાય છે, તમે કોઠા પાકા કરશો એટલે યાદ આવી જશે। ત્યાર પછી સમાસ પ્રકારમ લિખતઃ, લબ્ધ વિજયાહ એટલે કે મેળવેલો વિજય, પણ ક્યારનો વિજય એ કહેલું નથી, એટલે શું થાય બહુવ્રીહી સમાસ। બીજું છે તૃષાતુર, તૃષાથી આતરસથી આતુર એટલે થી, થી થકી વળ્યા હોય તો શું થાય ત્રીજો, ત્રીજી વિભક્તિ થાય, એટલે ત્યાં તૃતીય વિભક્તિ તત્પુરુષ સમાસ। ધવલ કેશ એટલે કે સફેદ વાળ, પણ કોના છે એ કહેલું નથી, એટલે શું કહે છે ધવલકેશ કોના હતા, એ વૃદ્ધના, વૃદ્ધના સફેદ વાળ, એટલે કોઈ ત્રીજા વ્યક્તિની વાત હતી, ત્યારે શું કહેવાય બહુવ્રીહી સમાસ। ત્યાર પછી છે પ્રકૃતિ નિર્મિતા, હા પ્રકૃતિથી નિર્મિત એટલે ત્રીજો પુરુષ તૃતીય વિભક્તિ, તૃતીય વિભક્તિ તત્પુરુષ સમાસ છે થાય, પ્રકૃતિથી થકી વળે હોય તો શું થાય ત્રીજી વિભક્તિ। સશોક એટલે કે શોક સાથે બહુવ્રીહી સમાસ છે ત્યાં થાય છે। ત્યાર પછી જુઓ શું આપેલું છે કે નિમ્ન શબ્દાણ રૂપાણા વિભક્તિમ વચનમ ચ લિખત, નગરાત બલિષ્ઠાનો સ્થિતિ માસે શું બહુનામ, હવે નગરાત છે શું થાય પાંચમી વિભક્તિ એક વચન છે, પછી બલિષ્ઠાનો દ્વિતીય વિભક્તિ બહુવચન શું થાય છે રામાન, દ્વિતીય વિભક્તિ બહુવચન, પછી સ્થિતિમ, સ્થિતિમ શબ્દ છે એ દ્વિતીય વિભક્તિ એક વચન છે, અંબાળા શબ્દો હોય બધા બીજી વિભક્તિના હોય એક વચનના। ત્યાર પછી છે માસે શું તો શું થાય સપ્તમી વિભક્તિ બહુવચન, ત્યાર પછી બહુનામ, બહુનામ એટલે ષષ્ઠી વિભક્તિ, ષષ્ઠી વિભક્તિ હા બોલો બોલો ષષ્ઠી વિભક્તિ બહુવચન, બહુનામ આવે ને રામાણામ એ બહુનામ, રામાણામ શું છે ષષ્ઠી વિભક્તિ, રામે શું સાતમી, તો અહીંયા બહુનામ એટલે ષષ્ઠી વિભક્તિ, આ યાદ રાખવાનું। ત્યાર પછી માતૃભાષામાં ઉત્તર લખો, એ પણ તમને સરસ મજાનું આવડે છે બધાને, પાઠ શાંતિથી સરસ મજાનો ભણ્યા આવીશો એટલે બધાને ખ્યાલ આવી જાય કે ખરેખર આમાં કરવાનું છે શું। આ રીતના આપણો લેક્ચર છે પૂર્ણ કરીએ છીએ, હવે આવતા લેક્ચરની અંદર મળશું ત્યાં તમારે આ પાઠ છે સરસ મજાનો સારી રીતે પૂર્ણ કરી નાખવાનો છે।